हेलो मित्रों, नौमा नंबर लेक्चर में तमारू स्वागत है। आपणे पांचमू चेप्टर भणता था कोफर डेम कंटीन्यू है। मित्रों, एक दीवाल वालों कोफर डेम आपणे जोई लीधो तो बराबर। पहले तो आपणे माटीनो कोफर डेम जोयो तो, पत्थर भरेली थेलीओनो कोफर डेम जोयो तो, एक दीवाल वालों कोफर डेम जोई लीधो। हवे बे दीवाल वालों मित्रों कोफर डेम छे जे आपणे जोवानो छे। के ज्यारे घेरावानो विस्तार मोटो होय, पानीनी ऊंडाई वधारे होय, केवो घेरावानो विस्तार मोटो होय अने पानीनी ऊंडाई वधारे होय, त्यारे एक दीवालवाळो कोफर डेम मोगो पड़े बराबर। कारण के पानीनुं दबाण सहन करवा माटे स्ट्रट, वेल्स, सीट, पाइल्स वगैरे अवयवोनी जाडाई घणी वधारे होय छे। आवी परिस्थितिमां बे दीवालवाळो कोफर डेम योग्य होय छे मित्रों बराबर। ज्यारे घेरावानो विस्तार मोटो होय, पानीनी ऊंडाई वधारे होय, त्यारे एक दीवालवाळो कोफर डेम मोगो पड़े छे। कारण के पानीनुं दबाण सहन करवा माटे स्ट्रट, वेल्स, सीट पाइल वगैरे अवयवोनी जाडाई वधारे होय छे, जे आ परिस्थितिमां बे दीवालवाळो कोफर डेम उपयोगी बने छे। आवा कोफर डेमों बे प्रकारों छे मित्रों, ओहियो रिवर टाइप वुड सीट सीटिंग कोफर डेम अने वुड ओर स्टील सीटिंग कोफर डेम विथ वेल्स एंड टायरो। ओके मित्रों, तो बे कोफर डेमना प्रकारों बे दीवालवाळा कोफर डेममां आपणे भणवाना छे। ओहियो रिवर टाइप वुड सीटिंग कोफर डेम मित्रों, तो आ प्रकारनो कोफर डेमनो प्रथम उपयोग अमेरिकामां ओहियो नदीना ऊपर बांधवामां आव्यो हतो, एटले एनुं नाम शुं पड्युं मित्रों, ओहियो रिवर टाइप कोफर डेम बराबर। आ प्रकारनो कोफर डेम अमेरिकामां ओहियो नदी ऊपर बांधवा माटे करवामां आव्यो हतो, तेथी आ प्रकारना कोफर डेमनुं शुं नाम पड्युं, ओहियो प्रकारनो कोफर डेम। ते एकदम सस्ता ઝડપથી બાંધી શકાય એવા છે મિત્રો ઓહિયો કોફર ડેમ। તે સખત સ્તર જ્યાં ધોવાણ થવાની શક્યતા ન હોય ત્યાં વપરાય છે, જ્યાં ધોવાણ થવાની શક્યતા ન હોય ત્યાં વપરાય છે। આવા કોફર ડેમ ઊંડા પાણી કે વેગવાળા પાણીના પ્રવાહ માટે અનુકૂળ છે। આવા કોફર ડેમ ઊંડું પાણી હોય અને વેગવાળું પાણી હોય એવી જગ્યાએ અનુકૂળ છે મિત્રો બરાબર। तो तमे मित्रों फिगर जोई शको छो ओहियो कोफर डेमनी बराबर। डबल प्लैंक डबल पाटिया गोठवेला छे मित्रों बराबर, एटले ने डबल वॉलवाळो कोफर डेम कहीए छीए आपणे बराबर। अने फिगर जोई शको छो मित्रों, वेल्स गोठवेला छे बे पाइल्सने गोठवा माटे बराबर, बे पाटियाने जॉइंट करवा माटे बराबर मित्रों। नेक्स्ट जोईए मित्रों वुड सीट वुड ओर स्टील सीटिंग कोफर डेम, तो एमो फिगर पहली आपेली छे, एमो पाइल्स गोठवेली छे बराबर मित्रों। तो आ प्रकारनो कोफर डेम पाणीनी ऊंडाई 6 થી 10 મીટર જેટલી હોય, કેટલી હોય મિત્રો 6 થી 10 મીટર જેટલી હોય ત્યારે ઉપયોગી છે। આ કોફર ડેમની રચના એક દિવાલવાળા કોફર ડેમ જેવી જ હોય છે બરાબર। એક દિવાલવાળો કોફર ડેમ જ્યાં પાણી ઊંડું હોય ત્યાં એક દિવાલવાળો કોફર ડેમ બનાવવામાં આવે છે મિત્રો। કોફર ડેમ એક દિવાલવાળા જેવી જ કોફર ડેમ જેવી રચના હોય છે આની બરાબર। સિવાય કે જે વિસ્તારનો ઘેરાવો હોય તેની હદ ઉપર એક દિવાલની જગ્યાએ કેટલી દિવાલ ગોઠવવામાં આવે મિત્રો, બે દિવાલ બનાવવામાં આવે છે બરાબર। બે દિવાલ વચ્ચે થોડીક જગ્યા રાખવામાં આવે છે, તેમાં રેતી અને માટી અને ગ્રેવેલનું મિશ્રણ ભરવામાં આવે છે મિત્રો। આ મિશ્રણ પાતળા સ્તરોમાં દરેક સ્તરની યોગ્ય કૂટાઈ એટલે એનું ટેમ્પિંગ કરવામાં દબાવવામાં આવે છે બરાબર, અને પીચી પીચીને ભરવામાં આવે છે એને। આવા કોફર ડેમ મિશ્રણ ભરવામાં આવે છે બરાબર મિત્રો। આવા કોફર ડેમ 10 મીટરની ઊંડાઈ હોય ત્યાં સુધી વાપરી શકાય છે મિત્રો। જેમ જેમ પાણીની ઊંડાઈ વધતી જાય તેમ દિવાલની જાડાઈ વધારવામાં આવે છે મિત્રો બરાબર, અને કેમ વધારવામાં આવે તો કોફર ડેમ ઉથલી પડવા સામે અને સરકણ એટલે કે સ્લાઇડ થવા સામે સ્થાયી રહે એટલે ઊભો રહે, કેમ કે પાણીનો પ્રવાહ વધતો હોય જેમ જેમ એમ કોફર ડેમ ઉથલી ના પડે બરાબર, ઓવરટર્નિંગ ના થઈ જાય અને ખસી ના જાય એટલા માટે એનું ઠીક એટલે કે જાડાઈ વધારવામાં આવે છે મિત્રો
3 मीटर पानी ऊंडाई सुधी दीवाल जाडाई और पानी की ऊंडाई जेटली राखवामां आवे छे। ज्यां पानी की ऊंडाई 3 मीटर करता वधारे होय त्यां दीवाल जाडाई 3 मीटर उपरांत पानी की ऊंडाई 1:3 एटले के 1/3 जेटली वधारे राखवामां आवे छे। मित्रों आ कैलक्युलेट आपेलू छे के h < 3 मीटर ज्यारे एनी ऊंडाई 3 मीटर करता ओछी होय त्यारे w = h इक्वेशन आवे छे। h ज्यारे हाइट एनी 3 मीटर करता वधारे होय तो w = 3 + 1/3 કૌંસમાં h - 3 ઇક્વેશન વપરાય છે। હવે મિત્રો નેક્સ્ટ ભણીએ આપણે સેલ્યુલર કોફર ડેમ। મિત્રો એ હાડ માળા જેવો હોય, આપણે ગળામાં માળા પહેરીએ છીએ ને એવો કોફર ડેમ હોય। મિત્રો આ કોફર ડેમ, આ પ્રકારના કોફર ડેમમાં જ્યારે ગિરાવનો વિસ્તાર કેવો હોય, મોટો હોય, પાણીની ઊંડાઈ વધારે હોય ત્યારે ઉપયોગી છે। મિત્રો બંધ, ધક્કા વગેરે પાણીના બાંધકામમાં સેલ્યુલર કોફર ડેમનો ઉપયોગ થાય છે। જ્યારે બંધ બનાવવાનો હોય, પિયર બનાવવાના હોય, પિયર આપણે પાયર જે કહીએ બ્રિજ માટે જે બનાવીએ છીએ એ બરાબર, ત્યારે આ પ્રકારનો કોફર ડેમ વપરાય છે। મિત્રો સેલ્યુલર કોફર ડેમના મુખ્ય બે પ્રકાર છે મિત્રો, એક વર્તુળાકાર પ્રકારનો અને એક પડદી પ્રકારનો। બરાબર, પહેલો આપણે જોઈએ વર્તુળાકાર પ્રકારનો। આ પ્રકારના કોફર ડેમો ઘેરાવાના વિસ્તારની હદ ઉપર વર્તુળાકાર સેલ જમીનમાં થોડી ઊંડાઈ સુધી ઉતારવામાં આવે છે। એટલે મિત્રો વર્તુળાકાર સેલ રહ્યા એ જમીનમાં ઊંડાઈ થોડી ઊંડાઈ સુધી ઉતારવામાં આવે છે। આવા આખા સેલને વર્તુળની આર્ક વડે જોડવામાં આવે છે, એટલે એક સેલ બીજા સેલ અંગાત વર્તુળાકાર રીતે જોડાયેલો હોય છે અને આવા આર્કની ત્રિજ્યા 2.2 મીટર જેટલી, 2.5 મીટર જેટલી હોય છે, એટલે એની ત્રિજ્યા એની ગોળાઈ 2.5 મીટર જેટલી હોય છે। આર્ક વર્તુળાકાર સેલ સાથે સંપર્કની જગ્યાએ 30° થી 45° જેટલો ખૂણો બનાવવામાં આવે છે મિત્રો, બનાવેલો હોય છે અને સેલમાં માટી, રેતી અને ગ્રેવેલ ભરવામાં આવે છે। સેલ જે ગોળાકાર સેલ છે એમાં માટી, રેતી અને ગ્રેવેલ એટલે કે નાના પથ્થરો ભરવામાં આવે છે। મિત્રો તમે જોઈ શકો છો ફિગરમાં સેલ એકબીજા સાથે જોડેલા છે, અંદર માટી, ગ્રેવેલ અને બરાબર અને રેતી અંદર ભરેલી છે। આ પ્રકારનો કોફરડેમ એના કંઈક ફાયદા હશે મિત્રો, તો દરેક સેલ બીજા સેલનું બાંધકામ કરતાં પહેલાં સ્વતંત્ર રીતે મથાળા સુધી ભરી શકાય છે। જ્યારે બીજો સેલ બનાવતા હોય અથવા એનું બાંધકામ કરતા હોય ત્યારે પહેલો સેલ એનું મથાળા સુધી ભરી શકાય છે। આ રીતે કામ કરવામાં બીજા સેલની વિકૃતિ આવતી નથી, એટલે કે સેલનું બાંધકામ જુદા જુદા બિંદુએ શરૂ કરી શકાય છે। એક સેલ બનાવ્યો, બીજો સેલ બનાવ્યો, ત્રીજો સેલ બનાવ્યો, એ રીતે અલગ અલગ સેલ બનાવી શકો છો મિત્રોને, એકબીજા સાથે જોડી શકો છો સેલ। દરેક સેલ સ્વયં આધારિત સ્વતંત્ર એકમ તરીકે વર્તે છે, એટલે કે પોતપોતાનું કરો એમ બરાબર, તો દરેક સેલ એ પોતપોતાની રીતે સ્વતંત્ર એકમ તરીકે વર્તે છે મિત્રો। ડાયાફ્રામ પ્રકારના સેલની સરખામણીએ વર્તુળાકાર સેલ એટલે કે આપણે જે નીચે ભણવાનો છે હારમાળા જેવો છે એની સરખામણીએ વર્તુળાકાર સેલના બાંધકામમાં એકમ લંબાઈ દીઠ ઓછું સ્ટીલ વપરાય છે, એટલે કે વર્તુળાકાર સેલમાં ડાયાફ્રેગ્રામ ટાઈપ જે આપણે હારમાળા જેવો જે કોફરડેમ બનાવીએ છીએ એના કરતાં વર્તુળાકાર સેલમાં ઓછું સ્ટીલ વપરાય છે। સેલ્યુલર કોફરડેમમાં 10 થી 15 મીટરની ઊંચાઈ માટે અનુકૂળ છે। સેલ્યુલર કોફરડેમ 10 થી 15 મીટરની ઊંચાઈ માટે અનુકૂળ છે। સેલનો વ્યાસ 10 થી 15 મીટર જેટલો, સેન્ટરથી સેન્ટર અંતર 12 થી 18 મીટર જેટલું રાખવામાં આવે છે। આવા કોફરડેમ માટે નદીનું તળિયું સખત પથ્થરવાળું અને ઉપર ક્લે અને સિલ્ટનું સ્તર વધારે અનુકૂળ છે મિત્રો બરાબર। ફરી એક વખત કહું, સેલનો વ્યાસ 10 થી 15 મીટર જેટલો અને સેન્ટર ટુ સેન્ટર 12 થી 18 મીટર જેટલું રાખવામાં આવે છે અને આવા કોફરડેમ માટે નદીનું તળિયું સખત પથ્થરવાળું અને ઉપર ક્લે અથવા સિલ્ટનું સ્તર વધારે અનુકૂળ છે મિત્રો બરાબર। હવે તમને કહીએ મિત્રો પડદી પ્રકારનો સેલ્યુલર કોફરડેમ, મિત્રો ડાયાફ્રેગ્રામ ટાઈપ તમને હાલ કીધું હતું એ પ્રમાણે, તો આ પ્રકારના કોફરડેમમાં સ્ટીલ શીટ પાઇલને એકબીજા સાથે જોડી પડદીની હાર બનાવવામાં આવે છે, મિત્રો પડદીની હાર બનાવવામાં આવે છે। સીધી પડદી દિવાલને એકબીજા સાથે કમાન, ચાદર ખૂટ એટલે કે આર્ક શીટ પાઇલથી બંને બાજુએ જોડી દેવામાં આવે છે મિત્રો અને સામાન્ય રીતે કમાન, ચાદર ખૂંટની ત્રિજ્યા બે પડદી વચ્ચેના અંતર d જેટલી રાખવામાં આવે છે, જેટલી
જેથી પડદી અને કમાનમાં એક સરખું તાણ પેદા થાય. તાણ એટલે ટેન્શન, તાણબળ, બરાબર. ઓકે, સેલને જરૂરી ઊંડાઈ સુધી પાણીમાં ઉતાર્યા પછી માટી, રેતી, ગ્રેવલ વચ્ચે ભરી દેવામાં આવે છે. માટી, ગ્રેવેલ અને રેતી સેલમાં ભરી દેવામાં આવે છે. હવે સેલ્યુલર કોફરડેમમાં નીચેની બાબતો નોંધવી જરૂરી છે. પહેલો પોઈન્ટ આપણે જોઈએ, આ પ્રકારના કોફરડેમમાં બાંધકામમાં ઓછા ફોલ્સવર્કની જરૂર પડે છે. ઓકે મિત્રો, ઓછા ફેલ્સવર્કની જરૂર પડે છે. પાયલોને યોગ્ય પોઝિશનમાં ડ્રાઈવ કરવા માટે માત્ર ઉપરના અને નીચેના ટેમ્પલેટ્સની જરૂર પડે છે, બરાબર. ઓકે મિત્રો, અને એક સેલનું બાંધકામ થઈ ગયા પછી તે પાસેના સેલના બાંધકામ માટે પ્લેટફોર્મનું કાર્ય કરે છે. મિત્રો, એક સેલનું બાંધકામ થઈ જાય તો એ બીજા બાજુના સેલના પ્લેટફોર્મ તરીકેનું કાર્ય કરે છે. મિત્રો, આ પ્રકારના કુફરડેમમાં ફિલિંગ મટીરિયલ તરીકે ક્રશ સ્ટોન, બ્રોકન બ્રિક, ગ્રેવેલ સેન્ડ અનુકૂળ છે. મિત્રો, એના સિવાય ક્લે અને અન્ય મટીરિયલ કન્સોલિડેટર એટલે કે દબાવવા માટે ટેમ્પિંગ કરવાની જરૂર હોય છે તેવા મટીરિયલ ફિલિંગ તરીકે વાપરવા ન જોઈએ, બરાબર મિત્રો. ઓકે મિત્રો, તો આમાં શું કહે છે, ક્રશ સ્ટોન એટલે મોટા મટીરિયલ ફિલિંગ મટીરિયલ તરીકે ક્રશ સ્ટોન, બ્રોકન બ્રિક દીવાલ એટલે કે ઈંટ તૂટી ગયેલી હોય, ગ્રેવેલ સેન્ડ બરાબર એટલે કે પથ્થરવાળી નાના પથ્થરવાળી સેન્ડ બરાબર એ અનુકૂળ છે. ક્લે અને મટીરિયલ જે દઢીકરણ કન્સોલિડેશન હોય બરાબર, જે ભેગા અણુઓની રચના ભેગી હોય જરૂરી, તો નાના જે મટીરિયલ છે, નાના ક્લે જેવા મટીરિયલ એ જરૂર હોય ત્યાં સુધી આમાં ફિલિંગ કરવાના નથી. મિત્રો, સેલ્યુલર કોફરડેમ નદીના નિયમિત પટ એટલે કે અનિયમિત પટ એટલે કે ઇરેગ્યુલર રિવર બેડ ઉપર પણ વાપરી શકાય છે, બરાબર. ઇરેગ્યુલર નદી હોય મિત્રો, બરાબર, કે જેમાં રેગ્યુલર પાણી ભરેલું હોય નહીં, એના ઉપર પણ વાપરી શકાય છે. સીટ પાઇલનું ડ્રાઇવિંગ સાવચેતીપૂર્વક કરવું જોઈએ મિત્રો. જો સીટ પાઇલનું જોઈન્ટ તૂટી જાય તો સેલનું ફેલર થાય છે. જો સીટ પાઇલ બરાબર એનું જોઈન્ટ જે આપણે વેલ્સ અને સ્ટ્રટી જોઈન્ટ કરેલું હોય છે મિત્રો, તો એ પાઇલ્સનું જોઈન્ટ તૂટી જાય તો સેલનું ફેલર થાય છે. નેક્સ્ટ પોઈન્ટ આગળ ભણવાનો છે મિત્રો, જો માટીના દબાણના કારણે સેલનું ઓવરટર્નિંગ થવાનો ભય હોય છે મિત્રો, બરાબર, માટીનું એટલું દબાણ કરેલું હોય પછી અંદર વજન સહન કરી શકે નહીં તો ઓવરટર્નિંગ થવાનો ભય વધારે હોય છે. સેલની અંદર તેમજ બહાર માટીના બર્મ બનાવવામાં આવે છે કે જે કોફરડેમને પકડી રાખે, સેલને પકડી રાખે. જ્યાં જમીનમાં મોટા પથ્થરો એટલે કે બોલ્ડર આવેલા હોય ત્યાં આ પ્રકારનો કોફરડેમ અનુકૂળ નથી. મોટા મોટા બોલ્ડરો પથ્થરો જમીનમાં હોય તો આ પ્રકારનો કોફરડેમ અનુકૂળ નથી. સીટ પાયલો જમીનમાં ઉતારતા પહેલાં બે સીટના ઇન્ટરલોક જોઈન્ટ પાસે ગ્રીસ લગાવવું જોઈએ જેથી સીટ પાયલો સરળતાથી બહાર ખેંચી શકાય. મિત્રો, બરાબર, સીટ પાઇલ અંદર તમે ઉતારી દીધી પણ બે સીટ પેલું ગ્રીઝ એટલે એક ચીકણો પદાર્થ છે જે લગાવવું બહુ જરૂરી છે મિત્રો, જેથી સીટ પાઇલ તમે સરળતાથી બહાર ખેંચી શકો મિત્રો, બરાબર. હવે આપણે ભણવાના છે મિત્રો કોફરડેમ ઉપર લાગતા બળો, બરાબર. કયા કયા બળો લાગે છે મિત્રો એ જોવાના છે, જે આઈએમપી છે મિત્રો. તો પહેલું કોફરડેમનું પોતાનું વજન, જે એનું વજન છે એ પોતાનું વજન. પાણીનું દબાણ, કારણ કે પાણીમાં બનાવવામાં આવે છે એટલે પાણીનું દબાણ. કોફરડેમની બહારની તરફ માટી હોય તો માટીનું દબાણ, બહારની બાજુ એક કિનારે માટી હોય તો એ માટીનું દબાણ. માટી ઉપરની તરફ લાગતું દબાણ એટલે કે અપલિફ્ટ પ્રેશર, વહેતા પાણીની કોતરણની અસર એટલે કે સ્કોરિંગ, જે પાણી જે વહે છે બરાબર તો એની અસર. પાણીની સપાટી ઉપર બરફ તરતો હોય તો તેનું દબાણ, અને વહેતા પાણીમાં તરતા લાકડા તેમજ પદાર્થોની અસર, બરાબર. આ બધા દબાણો કોફરડેમ ઉપર લાગે છે મિત્રો. આ તમે દબાણ માટે જોઈ શકો છો મિત્રો. હવે નેક્સ્ટ પોઈન્ટ છે મિત્રો, કોફરડેમની નીચેથી પાણીનો સ્રાવ એટલે કે કોફરડેમની નીચેથી જે પાણીનો પ્રવાહ જતો હોય એનો સ્રાવ, સીપેજ ઓફ વોટર બિલો કોફરડેમ, બરાબર. ઓકે મિત્રો, તો શું કહેવા માંગે છે કે સામાન્ય સ્થિતિમાં કોફરડેમ જલચુસ્ત બનાવવામાં આવે છે. સામાન્ય સ્થિતિમાં કોફરડેમને જલચુસ્ત બનાવવામાં આવે છે એટલે પાણી વગરને, પરંતુ બહારની બાજુએ પાણીનું સ્તર ઊંચું હોય તેમજ પાણી
पारगम्य होय एटले के परमेबल होय तो कूपर डेम बे रीते पाणी दाखल थाय छे, एक सीट पाइलमांथी लीकेज होय त्यारे अने बीजू नीचेनी जमीनमां पारगम्य होय तो पाणी अंदर दाखल थई जाय। कई रीते बे रीते पाणी दाखल थाय मित्रों, के एक सीट तमे जे अंदर पाइल्स उतारी छे ए लीकेज होय तो अंदर पाणी आवानी शक्यता रहे, अने बीजू के नीचे जे जमीनमां स्तर पाथरेलू छे कूपरडेम बराबर, अंदर जे स्तर पाथर्यू कूपरडेमनी अंदर तो ए एमांथी पाणी जो पारगम्य स्तर होय तो अंदरथी पाणी पसार થઈ શકે એટલે પાણી આવી શકે, તો કૂપરડેમમાં પાણીનો સ્ત્રાવ અટકાવવા માટે નીચેના પગલાં લેવા જોઈએ। પહેલું, તો જો પાણીનું લીકેજ ખડકની તિરાડો વડે થતું હોય તે અટકાવવા માટે 10 સેન્ટીમીટર વ્યાસની પાઇપો વડે સિમેન્ટનું સ્લરી ગ્રાઉટિંગ કરવામાં આવે છે બરાબર મિત્રો। તો પાણીનું લીકેજ ખડકની તિરાડો એટલે કે નીચે જો ખડકની તિરાડોથી પાણીનું લીકેજ થતું હોય તો એમાં સ્લરી એટલે સિમેન્ટની રાબડી જે કહીએ આપણે એ અંદર ભરી દેવામાં આવે છે જેથી તિરાડો પૂરાઈ જશે મિત્રો। ક્લે, રેતી, રાખ વડે વગેરે મટીરિયલ કૂપરડેમની ફરતે બાજુની ખડકીને લીકેજ ઘટાડી શકાય છે બરાબર મિત્રો। તો રેતી, ક્લે અને રાખ જેવા મટીરિયલો કૂપરડેમની ફરતે ખડકી અથવા લગાવી અને એનું લીકેજ ઘટાડી શકાય છે મિત્રો। એક દિવાલવાળા કૂપરડેમમાં લીકેજ અટકાવવા માટે દરેક જોઈન્ટ આગળ અને બહારની બાજુએ વી આકારનું લાકડાનું ટ્રફ મૂકી અને ટ્રફમાં માટીની રબડી ભરવામાં આવે છે જેથી લીકેજ થતું નથી મિત્રો। બે દિવાલવાળા કૂપરડેમમાં લીકેજ અટકાવવા માટે પુરાણમાં પાયલો ઉતારવામાં આવે છે મિત્રો, અને પાયલો અને એ પાયલોનું બે દિવાલવાળા કૂપરડેમમાં લીકેજ અટકાવવા માટે મિત્રો પુરાણમાં પાયલો ઉતારવામાં આવે છે। એ પુરાણમાં હોલ કરી અને હોલમાં એવું મટીરિયલ ભરવામાં આવે છે કે ભીનું થતાં તેવું થાય, વિસ્તરણ પામે એટલે કે મોટું થાય બરાબર, જેથી કાણા અટકી જાય અને કાણામાંથી લીકેજ ના થાય મિત્રો। સીટ પાઇલના જોઈન્ટમાંથી લીકેજ અટકાવવા લાકડાનો વેર એટલે કે લાકડાનો જે ડસ્ટ છે એ અને રાખ એટલે કે જે રાખ કહીએ આપણે એ ભરેલું એક બોક્સ જોઈન્ટ પાસે રાખવામાં આવે છે જેથી વહેતું પાણી જોઈન્ટમાંથી પસાર થાય ત્યારે લાકડાનો વેર કે રાખનું મિશ્રણ સાદાઓમાં ભરી દેવામાં આવે જેથી લીકેજ ઘટી જાય મિત્રો। અને છેલ્લો પોઈન્ટ છે મિત્રો, કે માટીના કૂપરડેમ અથવા પથ્થર ભરેલા કૂપરડેમના તળિયેથી લીકેજ ઘટાડવા કૂપરડેમના વચ્ચે સ્ટીલ શીટ પાઇલ અપારગમ્ય સ્તર સુધી ઊંડે ઉતારવામાં આવે છે મિત્રો, અને ઘણીવાર કૂપરડેમના વચ્ચે કોન્ક્રીટની કોર વોલ બનાવવામાં આવે છે મિત્રો। છેલ્લો પોઈન્ટ છે મિત્રો, કૂપરડેમની કરકસરયુક્ત ઊંચાઈ એટલે કે કૂપરડેમની જે ઊંચાઈ છે એ કરકસરયુક્ત હોવી જોઈએ મિત્રો। મોસ્ટ વેરી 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 મોસ્ટ આઈએમપી મિત્રો, નોટ કરજો, એક પરીક્ષા સુડતો નથી ક્વેશ્ચન। તો કૂપરડેમની જે મહત્તમ ઊંચાઈ માટે કુલ ખર્ચ ઓછામાં ઓછું થાય તે ઊંચાઈને કરકસરયુક્ત ઊંચાઈ એટલે કે ઇકોનોમિક હાઇટ કહીએ છીએ મિત્રો। કૂપરડેમની જે મહત્તમ ઊંચાઈ માટે ઓછામાં ઓછું ખર્ચ થાય એવી અસરકારક હાઇટને એટલે કે અસરકારક ઊંચાઈને આપણે કરકસરયુક્ત ઊંચાઈ કહીએ છીએ મિત્રો। તો નદી વચ્ચે બંધ બાંધવામાં આવતા કૂપરડેમની કરકસરયુક્ત ઊંચાઈ નક્કી કરવી ખૂબ જરૂરી છે મિત્રો। પહેલાંથી બંધ બાંધવાનું હોય ત્યારે કૂપરડેમની કરકસરયુક્ત ઊંચાઈ નક્કી કરી દેવી પડે। સામાન્ય રીતે દર વર્ષે આવતા સામાન્ય પૂરની ઊંચાઈને અનુરૂપ કૂપરડેમની ઊંચાઈ નક્કી કરવી પડે મિત્રો, કે અમુક રીતે જો પૂર આવતું હોય તો એ પ્રમાણે કૂપરડેમની ઊંચાઈ નક્કી કરવામાં આવે છે મિત્રો। નક્કી કરેલી ઊંચાઈ કરતાં વધારે ઊંચાઈનું પૂર આવે તો તેનાથી થનાર નુકસાન અથવા ખર્ચનો અંદાજ કાઢવામાં આવે છે મિત્રો, કેમ કે કેટલો ખર્ચ થશે જો પૂર વધારે કૂપરડેમની ઊંચાઈ કરતાં વધારે પૂર ઊંચાઈવાળું પૂર આવે તો એનાથી નુકસાન થાય તો એનો અર્થ ખર્ચનો અંદાજ આપણે કાઢવામાં આવે છે। અને સામાન્ય રીતે કૂપરડેમની ઊંચાઈ તેની સામાન્ય ઊંચાઈ કરતાં વધારે વધારવા માટે થતું ખર્ચ પૂરના કારણે થતા નુકસાન કરતાં વધારે હોય છે મિત્રો। તો શું હોય મિત્રો, કૂપરડેમની ઊંચાઈ તેની સામાન્ય ઊંચાઈ કરતાં વધારવામાં આવે તેનું ખર્ચ પૂરના કારણ નુકસાનના કારણે થતું ખર્ચ કરતાં વધારે હોય છે, તેથી કૂપરડેમ સામાન્ય પૂરની ઊંચાઈને અનુરૂપ બાંધી વધારે ઊંચાઈના પૂરથી નુકસાનના ખર્ચની તૈયારી રાખવામાં આવે છે મિત્રો। જો કૂપરડેમની ઊંચાઈ વધારવા માટે થતું ખર્ચ
વધારે ઊંચાઈના પૂરના કારણે એટલે કે કોફર ડેમની ઊંચાઈ કરતાં વધારે ઊંચાઈનું પૂર આવે તો નુકસાનના ખર્ચ કરતાં ઓછું હોય તો તેની ઊંચાઈ વધારવી જોઈએ, બરાબર. જો પૂરના ખર્ચ કરતાં કોફર ડેમની ઊંચાઈ કરવામાં જો એનું ખર્ચ ઓછું હોય, દાખલા તરીકે કોફર ડેમ બનાવવામાં એની ઊંચાઈ વધારવામાં આપણને પૂરનું જે ખર્ચ થાય છે એના કરતાં ઓછું ખર્ચ હોય તો ઊંચાઈ વધારવી જોઈએ, બરાબર, કે જેથી પૂરના કારણે કોફર ડેમને નુકસાન ના થાય, બરાબર, અને એની કરકસરયુક્ત ઊંચાઈ આપણે બનાવી શકીએ મિત્રો. તો અહીંયા આપણે ચેપ્ટર પૂરું કરીએ છીએ મિત્રો. થેન્ક યુ. બરાબર, આનું એસાઇનમેન્ટ હું તમને શોર્ટ ટાઈમમાં વોટ્સઅપ કરી દઈશ. ઓકે, તો પહેલાં ત્રીજા અને પાંચમાનું એસાઇનમેન્ટ તમને વોટ્સઅપ પર મળી જશે. ઓકે મિત્રો, થેન્ક યુ.